વોઝ પ્રેઝન્ટ ધેર, હું ત્યાં હાજર હતો. અહીંયા હું કોઈ ક્રિયા તો કરતો નથી, હાજર હોવાની વાત છે, હતો ક્રિયા નથી, વાત ભૂતકાળની છે અને ક્રિયા નથી, તો એવા સેન્સમાં શેનો ઉપયોગ થાય? વોઝ અથવા વરનો. હવે સમજો તેઓ રીચ હતા ભાઈ, એ ધનિક હતા, પૈસાવાળા હતા, એવું મારે કેવું હોય તો દે વેર રીચ. અહીંયા રીચ શું થયું? વિશેષણ થયું. કોનું થયું? તેઓનું થયું, ધેનું વિશેષણ થયું. ઓકે, હવે આપણે કાળ ભણે એનો મતલબ એવું નહીં કે આપણે એડજેક્ટિવનો તો ભૂલી જઈએ. ઓકે, બધું મગજમાં રાખવાનું છે પાછું.